પેપર 603 જનરલ ટોપોલોજી એમાં યુનિટ 2 લે છે. એમાં કન્ટિન્યુઅસ ફંક્શન્સ બિટવીન ટુ ટોપોલોજીકલ સ્પેસીસ. છેલ્લે આપણે ડેફિનેશન જોઈ ગયા હતા. કન્ટિન્યુઅસ ફંક્શન કોને કહેવાય? f(x) to y to dash ફંક્શનને આપણે કન્ટિન્યુઅસ એટ પોઈન્ટ a કહે છે. ક્યારે? કે if for each neighborhood f of a belongs to y, f inverse n is a neighborhood of point a. એટલે કે f function x dot to y dot dash continuous function continuous at a point a ક્યારે કહે છે? a belongs to capital X. અગર ફંક્શન f કન્ટિન્યુઅસ છે એમ ત્યારે કહેશું કે જ્યારે a ને અનુરૂપ f of a એ y નું પોઈન્ટ હોય તો ટોપોલોજીકલ સ્પેસ y માં માટે f of a નું નેબરહુડ કોઈ પણ n લઈ તો એની ઇન્વર્સ ઇમેજ f ઇન્વર્સ n એ ટોપોલોજીકલ સ્પેસ x માં પોઈન્ટ a નું નેબરહુડ થાય તો આપણે કીધું કે f is continuous at point a. ફરી આગળ થિયરમ્સ જોઈ ગયા કે f(x) to y to dash is continuous if and only for each open subset O of y f inverse O is an open subset of x થાય. એટલે કે y માં કોઈ પણ ઓપન સેટ O લઈ અને એની ઇન્વર્સ ઇમેજ f ઇન્વર્સ O x માં ઓપન સેટ થાય તો પણ આપણે કહીએ કે ફંક્શન f(x) to y to dash is continuous. આગળ થિયરમ જોઈ ગયા કે f(x) to y to dash is continuous if and only for any closed subset f of y f inverse f is a closed subset of x. એટલે કે y માં કોઈ પણ ક્લોઝ સેટ f લઈ અને એની ઇન્વર્સ ઇમેજ એ x માં ક્લોઝ સેટ થાય તો પણ આપણે કહીએ કે f(x) to y to dash is continuous. અને એવી જ if and only if condition આ થિયરમમાં પણ જોશું કે the mapping f(x) to y to dash is continuous if and only if for any subset a of y f of a bar subset of f of a એનો બાર. તો એ સાબિતે જોશું આપણે if and only બંને બાજુ પ્રૂવ કરવો છે. તો ફર્સ્ટ લેટ f(x) to y to dash is continuous and let any a belongs to capital X. a of x sudah lesson for any subset a of x f of a bar subset of f of a એનો બાર એ આપણે પ્રૂવ કરશું. તો let any a subset of x અને આપણે જાણવું છે કે કોઈ પણ સેટ a માટે આપણે આગળ પ્રૂવ કર્યું કે a સબસેટ ઓફ a બાર થાય જ. દરેક સેટ પોતાના ક્લોઝરનો સબસેટ હોય જ તો એ મુજબ f of a સબસેટ ઓફ f of a નો બાર કહીશું. તો બંને બાજુ f ઇન્વર્સ ફંક્શન લગાડી તો f ઇન્વર્સ ઓફ f of a સબસેટ ઓફ f ઇન્વર્સ ઓફ f of a નો બાર થશે. અને also we know that a subset of f inverse of f of a. તો આ બંને રિઝલ્ટને આપણે ભેગું કરી દઈએ તો a subset f inverse f of a અને f inverse f of a subset of f inverse f of a નો બાર. તો એ બંને ઉપરથી આપણે કહી શકશું a subset of f inverse f of a નો બાર. Therefore બંને બાજુ આપણે ક્લોઝર લઈ લેશું તો a બાર સબસેટ ઓફ f ઇન્વર્સ f of a નો બાર અને એનો ક્લોઝર એને આપણે રિઝલ્ટ 1 કહેશું.
તો આપણે જાણ્યું છે કે કોઈ પણ સેટનો ક્લોઝર એ ક્લોઝ સેટ હોય છે. તો f of a નો બાર is a closed subset of y થાય. એ સબસેટ x છે તો f of a એ y નો સબસેટ હોય તો f of a નો બાર is a closed subset of y થાય. And f extra to y dot s is continuous. તો આ ફંક્શન f extra to y dot s એ continuous છે. f of a નો બાર એ આ ટોપોલોજીકલ સ્પેસ y નો ક્લોઝ સબસેટ છે. તો ફંક્શન f કન્ટિન્યુઅસ છે માટે આ ક્લોઝ સેટની ઇન્વર્સ ઇમેજ f ઇન્વર્સ ઓફ f of a નો બાર is a closed subset of x થશે. તો f ઇન્વર્સ f of a નો બાર is a closed subset of x થાય. અને આ ક્લોઝ સેટ છે તો એનો ક્લોઝર બરાબર એ સેટ પોતે થાય આપણે જાણીએ છીએ. A is closed if and only if a bar equal to a. તો એ રિઝલ્ટ મુજબ f ઇન્વર્સ f of a નો બાર એનો ક્લોઝર ઇક્વલ ટુ f ઇન્વર્સ f of a નો બાર. Now from 1 a bar subset of આ સેટ f ઇન્વર્સ f of a નો બાર એનો ક્લોઝર અને એના બરાબર છે f ઇન્વર્સ f of a નો બાર. તો આ બંને રિઝલ્ટ ઉપરથી આપણે કહીશું કે a બાર સબસેટ ઓફ f ઇન્વર્સ f of a નો બાર. તો therefore આપણે f of a નો બાર સબસેટ ઓફ f of a એનો બાર. તો f of a ક્લોઝર સબસેટ ઓફ f of a નો ક્લોઝર. તો આમ આપણે f extra to y dot s એ કન્ટિન્યુઅસ છે એમ લીધું અને પ્રૂવ કર્યું કે કોઈ પણ a સબસેટ ઓફ x માટે f of a નો ક્લોઝર સબસેટ ઓફ ક્લોઝર ઓફ f of a. હવે કોન્વર્સલી આ કન્ડિશન સેટિસ્ફાય થાય છે એ મુજબ લેશું. કોન્વર્સલી લેટ f of a bar subset of f of a નો બાર for any subset a of x. અને પ્રૂવ કરશું કે f extra to y dot s is continuous. તો આ ફંક્શન કન્ટિન્યુઅસ છે એ પ્રૂવ કરવા માટે આગળ આપણે બે થિયરમ જોઈ ગયા. એમાં લાસ્ટ થિયરમનો યુઝ કરશું કે વાયમાં કોઈ પણ ક્લોઝ સેટ f લઈ અને એની ઇન્વર્સ ઇમેજ f હેઠળ એક્સમાં ક્લોઝ સેટ થાય તો આપણે કહેશું કે f extra to y dot s is continuous. તો એ મુજબ let any closed subset f of y we prove that f inverse f is a closed subset of x. તો આ ક્લોઝ સેટ છે એ પ્રૂવ કરવા તો આપણે જાણવું છે કે a is closed if and only if a bar equal to a. તો જો આ સેટનો ક્લોઝર બરાબર એ સેટ પોતે એ પ્રૂવ કરી દઈએ આપણે તો આપણે કહીએ કે f ઇન્વર્સ કેપિટલ f is a closed subset of x. તો આપણે પ્રૂવ કરશું કે f ઇન્વર્સ f નો ક્લોઝર ઇક્વલ ટુ f ઇન્વર્સ f. તો આ બે સેટ ઇક્વલ છે એ પ્રૂવ કરવું છે. એ માટે આપણે જાણવું છે a ઇક્વલ ટુ b પ્રૂવ કરવું હોય તો a સબસેટ b અને b સબસેટ a બતાવીએ છીએ. તો એ મુજબ આપણે એક બાજુ તો આ ક્લિયર જ છે કે f ઇન્વર્સ f સબસેટ ઓફ f ઇન્વર્સ f નો બાર હોય જ. કારણ શું કોઈ પણ સેટ a માટે a સબસેટ ઓફ એનો ક્લોઝર a બાર એ આપણે આગળ રિઝલ્ટ પ્રૂવ કરેલો છે. તો આપણને આ રિઝલ્ટ તો મળે જ છે કે f ઇન્વર્સ f સબસેટ ઓફ f ઇન્વર્સ f નો બાર. હવે આપણે જે એઝ્યુમ કરેલું છે કન્ડિશન એમાં a ની જગ્યાએ f ઇન્વર્સ f મૂકી દેશું. આપણે કઈ કન્ડિશન સ્વીકારી છે કે x ના કોઈ પણ સબસેટ a માટે f of a બાર સબસેટ ઓફ f of a નો બાર. તો આ કન્ડિશનમાં આપણે સેટ a ની જગ્યાએ f ઇન્વર્સ કેપિટલ f લઈ લઈશું. f
ઇન્વર્સ કેપિટલ એફ એ એફનો સબસેટ થશે. તો એની જગ્યાએ એફ ઇન્વર્સ એફ લઈ શકશો. તો આપણે એઝ્યુમ્પશન મુજબ એફ ઓફ એફ ઇન્વર્સ એફ નો બાર સબસેટ ઓફ એફ ઓફ એફ ઇન્વર્સ એફ એનો બાર. હવે એફ ઓફ એફ ઇન્વર્સ એફ બરાબર એફ થઈ જશે અને એનો બાર. તો એફ ઓફ એફ ઇન્વર્સ એફ એનો બાર સબસેટ ઓફ એફ બાર. અને એફ બાર ઇક્વલ ટુ એફ થાય કારણ શું એફ ઇઝ ક્લોઝ સબસેટ ઓફ વાય. એફ એ ક્લોઝ સેટ છે તો એનો ક્લોઝર બરાબર એફ જ થશે. તો therefore આના ઉપરથી એફ ઓફ એફ ઇન્વર્સ એફ નો બાર સબસેટ ઓફ એફ બાર બરાબર એફ મૂકી દેશું. અને બંને બાજુ એફ ઇન્વર્સ ફંક્શન લઈ લે તો એફ ઇન્વર્સ એફ નો બાર સબસેટ ઓફ એફ ઇન્વર્સ એફ. તો આમ આપણે આ રિઝલ્ટ 3 પ્રૂવ કર્યું. 2માં આપણે કીધું કે એફ ઇન્વર્સ એફ સબસેટ ઓફ એફ ઇન્વર્સ એફ નો બાર. અને 3માં આપણે એફ ઇન્વર્સ એફ નો બાર સબસેટ ઓફ એફ ઇન્વર્સ એફ એ પણ પ્રૂવ કર્યું. અને therefore આપણે કહીશું કે એફ ઇન્વર્સ એફ નો બાર ઇક્વલ ટુ એફ ઇન્વર્સ એફ. તો આ સેટ એફ ઇન્વર્સ એફ એનો ક્લોઝર બરાબર એ સેટ પોતે જ થાય છે. એટલે કે એ બાર ઇક્વલ ટુ એ એવું થાય છે. તો આપણે કહીએ છીએ કે એ ઇઝ ક્લોઝ. તો એ મુજબ અહીંયા કહીશું એફ ઇન્વર્સ એફ ઇઝ એ ક્લોઝ સબસેટ ઓફ એક્સ. તો આમ આપણે કોઈ પણ વાયમાં કોઈ પણ ક્લોઝ સેટ એફ લીધો અને એનો ઇન્વર્સ ઇમેજ ફંક્શન એફ હેઠળને એફ ઇન્વર્સ એફ ઇઝ એ ક્લોઝ સબસેટ ઓફ એક્સ થાય છે એ પ્રૂવ કર્યું. અને therefore આપણે કહી શકશું કે એફ એક્સ ડોટ વાય ડોટ એસ ઇઝ કન્ટિન્યુઅસ. તો આમ આપણે બંને બાજુ પ્રૂવ કરી દીધું. અને therefore આપણે કહી શકશું કે એફ એક્સ ડોટ વાય ડોટ એસ ઇઝ કન્ટિન્યુઅસ if and only for each subset a of x f of a bar subset of f of a whole bar. Next theorem જોશો that f x dot y dot s be continuous at point a belongs to x and g y dot s to z dot double dash be continuous at point f of a belongs to y and a belongs to x છે. એ x નો પોઈન્ટ હોય તો f of a belongs to y થાય. તો ફંક્શન g એ y dot x to z dot double dash is continuous at point f of a belongs to y છે એમ લેશો. તો then આપણે પ્રૂવ કરશું કે g of x dot to z dot double dash is continuous at point a થાય. એટલે કે બે કન્ટિન્યુઅસ ફંક્શનનું કમ્પોઝિટ ફંક્શન એ પણ કન્ટિન્યુઅસ થાય. So here f x dot to y dot s is continuous at point a belongs to x and g y dot x to z dot double dash is continuous at point f of a belongs to y. So we show that g of x dot to z dot double dash is continuous at point a. તો ફંક્શન g of એ પોઈન્ટ એ આગળ કન્ટિન્યુઅસ છે એ પ્રૂવ કરશે. તો એ પ્રૂવ કરવા માટે એક્સમાં આ એ ટોપોલોજીકલ સ્પેસ એક્સનો કોઈ પણ પોઈન્ટ છે. આ ટોપોલોજીકલ સ્પેસ એક્સ ડોટ વાય ડોટ એસ ઝેડ ડોટ ડબલ એસ એ મુજબ લેશું. ફંક્શન એફ એ એક્સ ડોટ વાય ડોટ એસ છે. ફંક્શન જી એ વાય ડોટ એસ ટુ ઝેડ ડોટ ડબલ એસ છે. એ એક્સનો કોઈ પણ પોઈન્ટ લે છે તો એની એફ હેઠળ ઇમેજ એફ ઓફ એ બિલોંગ્સ ટુ વાય થશે.
આ પોઈન્ટ A ની ઇમેજ f of A અને f of A ની g હેઠળ ઇમેજ એ આ પોઈન્ટ થાય છે અહીંયા અને g of f of A અને g of f of A બરાબર g of f of A. તો g of f એ x dot to z dot double dash પરનું ફંક્શન છે. તો આપણે પ્રૂવ કરવું છે f અને g એ કન્ટિન્યુઅસ ફંક્શન છે. આપણે પ્રૂવ કરવું છે કે g of f એ આ પોઈન્ટ A આગળ કન્ટિન્યુઅસ થાય. તો એ માટે આપણે g of f હેઠળ આ પોઈન્ટ A ની ઇમેજ g of f of A એટલે કે g of f of A જે આ પોઈન્ટ છે એનું કોઈ પણ નેબરહુડ n લઈ લે અને એની g of f ફંક્શન હેઠળ ઇન્વર્સ ઇમેજ g of f inverse of n એ પોઈન્ટ A નું નેબરહુડ થાય. તો આપણે કહી શકશું કે g of f is continuous at point A. તો આપણે પ્રૂવ કરીશું કે g of f is continuous at point A. એ માટે let n be any neighborhood of g of f of A, that is g of f of A. Now g y dot dash to z dot double dash is continuous at point f of A. તો g એ આ પોઈન્ટ f of A આગળ કન્ટિન્યુઅસ છે. તો આ g of f of A પોઈન્ટ નો નેબરહુડ n અને g હેઠળ ઇન્વર્સ ઇમેજ g inverse n is a neighborhood of point f of A. અને f x dot to y dot dash is continuous at point A છે. તો f continuous at point A અને g inverse n is a neighborhood of point f of A છે. તો આ નેબરહુડની f હેઠળ ઇન્વર્સ ઇમેજ એટલે કે f inverse g inverse of n is a neighborhood of point A થાય. તો f inverse of g inverse of n is a neighborhood of point A and f inverse g inverse n equal to g of f inverse of n. તો આમ g of f inverse of n is a neighborhood of point A થાય છે. So thus if n is a neighborhood of point g of f of A, then g of f inverse n is a neighborhood of point A થાય છે. And therefore આપણે કહી શકશું g of f x dot to z dot double dash is continuous at point A. તો આમ બે કન્ટિન્યુઅસ ફંક્શન હતા અને એનું કમ્પોઝિશન એ પણ કન્ટિન્યુઅસ થાય છે. Thus we can say that composition of two continuous mapping is also continuous. Our next topic જોશું subspace of a topological space. તો એની ડેફિનેશન લેતા પહેલા આપણે એક અગત્યનું થિયરમ જોઈશું. Let y be any subset of a topological space x dot, then dot s equal to O intersection y, where O belongs to top is a topology on y. તો set dot s આ મુજબ ડિફાઇન કરવી છે. y એ x નો સબસેટ છે કોઈ પણ. તો dot s equal to O intersection y, where O belongs to top. એ મુજબ ડિફાઇન કરી તો dot s is a topology on y એ પ્રૂવ કરશું. હવે x dot is a topological space and y subset
set of x છે. We show that tau dash equal to O intersection y, O belongs to tau is a topology on y. તો એ માટે ત્રણ કન્ડિશન સેટિસ્ફાઈ થાય છે એ આપણે પ્રૂવ કરશું. તો ફર્સ્ટ કન્ડિશન આપણે એ બતાવશું કે phi અને y belongs to tau dash થાય. આપણે જાણીએ છીએ કે tau is a topology on x. tau તો x પરની ટોપોલોજી છે. તો ટોપોલોજી ડેફિનેશન મુજબ phi અને x એ belongs to tau તો હોય જ. phi અને x એ belongs to tau હોય તો એ બંનેનો y સાથેનો ઇન્ટરસેક્શન phi intersection y and x intersection y એ belongs to tau dash થાય. અને phi intersection y equal to phi થશે, x intersection y equal to y થશે. તો આમ phi અને y બંને belongs to tau dash થાય. તો ફર્સ્ટ કન્ડિશન અહીંયા પ્રૂવ થાય છે કે phi અને y belongs to tau dash થાય. સેકન્ડ કન્ડિશન આપણે પ્રૂવ કરવી છે કે tau dash ના ગમે તેટલી સંખ્યાના મેમ્બર્સ લે તો એનો યુનિયન એ પણ tau dash નો મેમ્બર થવો જોઈએ. તો એ પ્રૂવ કરવા let for every alpha belongs to I, O alpha dash belongs to tau dash લેશું. every alpha belongs to I માટે O alpha dash belongs to tau dash લે. તો tau dash ની ડેફિનેશન મુજબ tau dash માં કેવા સેટ છે? તો tau નો મેમ્બર ઇન્ટરસેક્શન y. tau dash માં આપણે ઉપર tau dash ની ડેફિનેશન જોઈ ગયા. tau dash equal to આ મુજબ છે કે tau નો કોઈ પણ મેમ્બર લઈ O તો O intersection y એ tau dash નો મેમ્બર થાય. તો આ બધા O alpha dash belongs to tau dash છે. તો એ આવા ફોર્મમાં છે O alpha dash equal to O alpha intersection y. તો જ્યાં O alpha શું હશે? it belongs to tau. આપણે કહીએ કે there exists O alpha belongs to tau such that O alpha dash equal to O alpha intersection y for every alpha belongs to I માટે. તો હવે યુનિયન O alpha dash alpha belongs to I equal to union O alpha intersection y alpha belongs to I. O alpha dash બરાબર O alpha intersection y છે. અને ડિસ્ટ્રીબ્યુટિવ લો મુજબ ઇક્વલ ટુ થશે યુનિયન O alpha alpha belongs to I intersection of y. for every alpha belongs to I માટે O alpha belongs to tau છે અને tau is a topology on x છે. તો x પરની ટોપોલોજી છે. આ બધા tau ના મેમ્બર છે. તો એ બધાનો યુનિયન is also a member of tau થાય. તો યુનિયન O alpha alpha belongs to I belongs to tau થાય. અને આ tau નો મેમ્બર હોય તો એનો y સાથેનો ઇન્ટરસેક્શન એ પણ એ belongs to tau dash થાય. અને યુનિયન O alpha intersection y, union O alpha intersection y equal to છે union O alpha dash alpha belongs to I. So therefore union O alpha dash belongs to tau dash થશે. આ સેટ બરાબર union O alpha dash અહીં મુજબ. તો union O alpha dash alpha belongs to I belongs to tau dash થશે. તો આમ O alpha એ tau dash ના મેમ્બર લીધા હતા આપણે અને એ બધાનો યુનિયન એ પણ belongs to tau dash થાય છે પ્રૂવ કર્યું. તો thus union of any number of members of tau dash is a member of tau dash કહી શકશું. તો સેકન્ડ કન્ડિશન પણ સેટિસ્ફાઈ થાય છે. થર્ડ કન્ડિશન કે tau dash ના
ફાઇનાઇટ નંબર ઓફ મેમ્બર્સનો ઇન્ટરસેક્શન એ પણ ટોડેસનો મેમ્બર થવો જોઈએ. તો એ પ્રૂવ કરવા લેટ O1 dash, O2 dash, O3 dash up to On dash belongs to Todes. તો Todesના ફાઇનાઇટ નંબર ઓફ મેમ્બર્સ લેશું અને આપણે પ્રૂવ કરશું. We show that the intersection OI dash I equal to 1 to n belongs to Todes થાય છે. So now for every I equal to 1 to n માટે OI dash belongs to Todes છે. તો આ બધા OI dash એ Todesના મેમ્બર છે અને Todesના મેમ્બર કેવા છે? ટોનો મેમ્બર ઇન્ટરસેક્શન Y એવા ફોર્મમાં ટોડેસની ડેફિનેશન મુજબ આપણે ટોડેસમાં એવા જ લઈએ છીએ. ટોડેસના મેમ્બર કેવા છે? ટોનો મેમ્બર હોય એ ટોનો મેમ્બર હોય તો O ઇન્ટરસેક્શન Y એ ટોડેસનો મેમ્બર થાય. તો ટોડેસના મેમ્બર બધા એવા ફોર્મમાં છે. તો OI dash equal to થશે OI intersection Y, જ્યાં OI belongs to to હોય. તો for every I equal to 1 to n માટે આ OI belongs to to છે અને તો x પરની ટોપોલોજી છે. તો એ છે ટોપોલોજી on x. અને તો થર્ડ કન્ડિશન મુજબ ટોપોલોજીની આ OI dash બધાનો ઇન્ટરસેક્શન એ પણ belongs to to થાય. તો ઇન્ટરસેક્શન OI I equal to 1 to n belongs to to થશે. આ ટોનો મેમ્બર હોય તો એનો y સાથેનો ઇન્ટરસેક્શન એ belongs to ટોડેસ થશે. ટોડેસની ડેફિનેશન મુજબ. અને ડિસ્ટ્રીબ્યુટિવ લો મુજબ ઇન્ટરસેક્શન OI I equal to 1 to n ઇન્ટરસેક્શન y આ બધા ઇન્ટરસેક્શન જ છે. તો ઇક્વલ ટુ આપણે આ મુજબ પણ કહી શકીએ કે ઇન્ટરસેક્શન OI intersection Y I equal to 1 to n which belongs to Todes. અને OI intersection Y બરાબર OI dash. તો intersection I equal to 1 to n OI dash belongs to Todes. તો આમ OI dash એ આપણે ટોડેસના મેમ્બર લીધા હતા for every I equal to 1 to n માટે. તો એ દરેકનો ઇન્ટરસેક્શન એ પણ belongs to Todes થાય છે આપણે પ્રૂવ કર્યું. So that's intersection of any number of members of intersection of any નહીં પણ finite number of members of intersection of yeah that's the finite intersection of finite number of members of Todes is a member of Todes. So that goes from 1 2 and 3 આપણે કહી શકશું Todes is a topology on Y. આગળ ડેફિનેશન જોશું subspace of a topological space. So let Y be a subset of a topological space X then Todes equal to O intersection Y. O belongs to to is a topology on Y. આપણે ઉપર થિયરમમાં પ્રૂવ કર્યું. So then Y Todes is called subspace of a topological space X. So Y a topological space X નો કોઈ પણ subset હોય તો Todes બરાબર O intersection Y. O belongs to to એ Y પરની ટોપોલોજી થાય છે આપણે ઉપર સાબિત કર્યું. તો આ ટોપોલોજીકલ સ્પેસ Y Todes એને આપણે ટોપોલોજીકલ સ્પેસ X નો સબસ્પેસ છે એમ કહેશું. અને this topology Todes is called relative topology on Y. So the definition relatively open set and closed sets. So એ જોઈ લેશું that Y Todes be a subspace of a topological space X. Then an open set O dash in Y is called relatively open in Y. એટલે subspace Y માં કોઈ પણ open set હોય તો એને આપણે relatively open કહેશું. And a closed set F dash
in y is called relatively closed set in y. અને y માં સબસ્પેસ y માં કોઈ પણ ક્લોઝ સેટ એને આપણે રિલેટિવલી ક્લોઝ સેટ કહેશું. આગળ એક થિયરમ જોઈ લેશું. Let y tod s be a subspace of a topological space x tau and f dash subset of y is relatively closed in y if and only if there exists a closed set f in x such that f dash equal to f intersection y. તો આપણે જે પ્રૂવ કરવું છે એ if and only if છે, એટલે બંને બાજુ પ્રૂવ કરશું. અહીંયા let y tod s be a subspace of topological space x tau છે. So first let f dash subset of y is relatively closed in y. So f dash એ subspace y માં closed set y, એટલે કે relatively closed set y. તો આપણે પ્રૂવ કરવું છે કે આ f dash જે છે એ આવા ફોર્મમાં હોય f intersection y, જ્યાં f એ x માં ક્લોઝ સેટ હોય. તો f dash subset of y છે તો કોમ્પ્લિમેન્ટ ઓફ f dash એને આ મુજબ પણ લખી શકાય y minus f dash. તો it's relatively open in y થશે. f dash એ relatively closed set છે, એટલે કે f dash એ y માં ક્લોઝ સેટ છે. તો y માં એનો કોમ્પ્લિમેન્ટ એ ઓપન સેટ થશે. તો y minus f dash is relatively open in y. અને સબસ્પેસ y માં ઓપન સેટ એ આવા ફોર્મમાં હશે કે x માં કોઈ ઓપન સેટ ઇન્ટરસેક્શન y, એટલે કે ફોર સમ g belongs to tau માટે આપણે કહી શકીશું કે y minus f dash equal to g intersection y થાય. અને તો આપણે પ્રૂવ કરશું કે f dash equal to x minus g intersection y થશે. તો f dash equal to x minus g intersection y એ પ્રૂવ કરવા let any point x belongs to f dash લે. f dash એ subset of y છે, એટલે આ પોઈન્ટ x એ f dash માં હોય તો y માં તો હશે જ. x belongs to y and x f dash માં છે તો એના કોમ્પ્લિમેન્ટ y minus f dash માં ના હોય. તો x belongs to y and x does not belongs to y minus f dash. So x belongs to y and x does not belongs to g intersection y, કારણ y minus f dash બરાબર g intersection y છે. તો x belongs to y છે અને x g intersection y માં નથી. તો આ સેટ y માં છે અને જો g માં હોય તો બેના ઇન્ટરસેક્શનમાં આવે, પણ એના ઇન્ટરસેક્શનમાં પોઈન્ટ x નથી. તો એનો અર્થ શું થયો કે x does not belongs to g. So therefore કહીશું x belongs to y, x does not belongs to g, એટલે કે x g માં નથી તો એના કોમ્પ્લિમેન્ટ g એ સબસેટ ઓફ x છે. તો x માં એનો કોમ્પ્લિમેન્ટ કેપિટલ x માઇનસ g. તો આ પોઈન્ટ x એ g માં ન હોય તો એના કોમ્પ્લિમેન્ટ x માઇનસ g માં હશે. તો therefore x y માં છે અને x minus g માં છે તો બેના ઇન્ટરસેક્શનમાં હોય. તો therefore x belongs to x minus g intersection y. અને કોન્વર્સલી ઉલટું પણ કહી શકશું, x belongs to x minus g intersection y માં હોય તો x belongs to y, x belongs to x minus g, તો x belongs to y, x minus g માં હોય તો g માં ના હોય. તો x belongs to y, g માં ન હોય તો g intersection y માં નહીં હોય, y માં તો છે. અને તો x belongs to y and g intersection y બરાબર y minus f dash છે.
and therefore y minus f dash માં ન હોય તો એ f dash માં છે કે y માં છે. તો આ રિઝલ્ટ ઇફ એન્ડ ઓનલી પ્રૂવ કર્યું આપણે કે f dash માં કોઈ પણ પોઈન્ટ હોય તો x minus g ઇન્ટરસેક્શન y માં હોય અને x minus g ઇન્ટરસેક્શન y માં હોય તો એ પોઈન્ટ f dash માં છે. અને therefore આપણે કહી શકશું f dash equal to x minus g intersection y થાય છે જ્યાં g belongs to to છે. તો આ x minus g એને આપણે f થી દર્શાવીએ તો let f equal to x minus g. So since g is open in x and g belongs to to છે તો open in x છે તો એનો complement x minus g is closed set in x છે. તો આમ આપણે f dash બરાબર આ x minus g બરાબર f કીધું એટલે f dash equal to f intersection y થશે. તો f dash equal to f intersection y where f is closed in y closed in x. તો આમ y માં કોઈ પણ ક્લોઝ સેટ f dash લીધો તો આપણે પ્રૂવ કર્યું કે f dash એ આવા ફોર્મમાં જ હોય x નો કોઈ પણ ક્લોઝ સેટ ઇન્ટરસેક્શન y. અને હવે કોન્વર્સલી ઉલટું પ્રૂવ કરશું કે let f dash બરાબર f intersection y લઈ where f is closed set in x. અને તો આપણે પ્રૂવ કરશું કે f dash is closed in y એટલે કે relatively closed set. તો હવે f dash equal to f intersection y છે તો આપણે પ્રૂવ કરશું કે y minus f dash equal to x minus g intersection y. તો y minus f dash equal to આ સેટ પ્રૂવ કરવું છે એ માટે આપણે let any point small y belongs to y minus f dash. તો y belongs to capital Y તો હોય જ પણ y minus f dash માં છે તો એ f dash માં નહીં હોય એના કોમ્પ્લિમેન્ટમાં. તો y belongs to y અને y f dash માં નથી f dash બરાબર f intersection y છે so therefore y does not belong to f intersection y. તો y belongs to y અને y does not belong to f intersection y છે so therefore y does not belong to f પણ થાય અને f માં ન હોય તો એ એના કોમ્પ્લિમેન્ટ x minus f એમાં હશે. તો f નો x માં કોમ્પ્લિમેન્ટ x minus f y belongs to x minus f. તો y એ કેપિટલ y માં છે x minus f માં છે and therefore y belongs to x minus અહીંયા સેટ કેપિટલ x થી દર્શાવીએ છીએ આપણે. તો y belongs to capital X minus f intersection y. અને ઉલટું પણ કહી શકશો તો આમ y minus f dash નો કોઈ પણ પોઈન્ટ હોય તો x minus f intersection y માં છે અને x minus f intersection y માં હોય તો એ y minus f dash માં છે. અને therefore આપણે કહી શકશું કે y minus f dash equal to x minus f intersection y. અને x minus f બરાબર આપણે g કહી દઈશું તો f is closed in x છે તો એનો કોમ્પ્લિમેન્ટ x minus f equal to g is open in x. y minus f dash equal to x minus f અને આપણે g થી દર્શાવી દઈએ તો g intersection y થશે જ્યાં g is open in x થાય. તો આમ આપણે y minus f dash બરાબર x માં કોઈ ઓપન સેટ intersection y થાય છે and therefore આપણે કહી શકશું y minus f dash is relatively open in y. તો
y માઇનસ એફ ડેશ એ રિલેટિવલી ઓપન હોય તો એનો કોમ્પ્લિમેન્ટ એફ ડેશ ઇઝ રિલેટિવલી ક્લોઝડ ઇન y થાય. તો આમ આપણે બંને બાજુ પ્રૂવ કર્યું કે વાયમાં કોઈ પણ ક્લોઝ સેટ એફ ડેશ હોય તો એ આવા ફોર્મમાં જશે એફ ડેશ બરાબર એફ ઇન્ટરસેક્શન વાય જ્યાં એફ ઇઝ એ ક્લોઝ સેટ ઇન એક્સ. નેક્સ્ટ થિયરમ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું.